સર્વજ્ઞ ઓઇલ મિલ ઉપર ટ્રોલીનું કામ છેલ્લો ઓપ અપાઈ રહ્યો છે. કલર પછી પેન્ટિંગ થઈ રહ્યું છે ને અમારે પેન્ટર ભાઈ આવ્યા છે, મહેબૂબભાઈ. અહીં જો ફર્સ્ટ ક્લાસ પેન્ટિંગ કરી રહ્યા છે. અત્યારે તો વ્હાઇટ કલરમાં છે, પછી ઈસ્ટમેન કલરમાં પણ આવશે. જોઈ લો સર્વજ્ઞ ટ્રેલર. હા મહેબૂબભાઈ અમારે જો આ બાજુ મહેબૂબભાઈ. હા જોઈ લો પેન્ટર. ક્યારે જરૂર પડે તો કોન્ટેક કરજો. હિંમતનગરના જ છે. આખરી ઓપા પાસે એટલે પાછું વિડીયો બનાવીને મોકલી દઈશ. આ જોઈ લો અને કોન્ટેક કરજો ટ્રેલર મેળવવા માટે. ખેડૂત મિત્રો, સરસ મજાનું હેવી ટ્રેલર છે અને પેન્ટિંગ પણ બહુ સરસ થઈ રહ્યું છે.